હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે દિવાળી માટેની એક સરસ મજાની સ્પેશિયલ મીઠાઈ લઈને આવી રહ્યા છીએ। મોતીચૂર અને ચોકલેટ આ બંને વસ્તુ એવી છે જે કોને ન ભાવતી હોય, તો આ બંનેનું કોમ્બિનેશન કરી અને એક નવા જ પ્રકારની મીઠાઈ આજે આપણે બનાવવાના છીએ, જે ટેસ્ટી છે, દેખાવમાં આકર્ષક છે અને સાથે ઘરે ખૂબ જ સરળતાથી તમે બનાવી શકો છો। તો જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો, જેથી નવી નવી રેસિપીઓનું નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલા આવી જાય। તો વધુ સમય ન લેતા આપણે રેસિપી તરફ આગળ વધીએ। તો આ મીઠાઈ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે જે મોતીચૂરના લાડુ આવે છે તે અહીંયા 250 ગ્રામ જેટલા લેવાના છે અને આ લાડુનો આપણે આ રીતે ભૂકો કરી દેવાનો છે, મીન્સ કે છૂટા પાડી દેવાના છે। તમે બજારમાંથી ઇઝીલી લઈ શકો છો અને જો તમારે આ મોતીચૂરના લાડુ ઘરે બનાવવા હોય અને એ પણ ઝારા વગર, તો મેં આના આગળના વિડીયોમાં આ રેસીપી શેર કરેલી છે, ઉપર આઈ બટનમાં પણ હું આપી દઈશ અને છેલ્લે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ હું આ મોતીચૂરના લાડુની રેસીપીની લિંક મૂકી દઈશ, ત્યાં જઈ અને તમે જોઈ શકો છો। તો ત્યારબાદ આપણે વ્હાઇટ ચોકલેટની જરૂર પડશે। અહીંયા વ્હાઇટ ચોકલેટ પણ મેં 250 ગ્રામ જેટલી લીધેલી છે અને તેને આપણે ડબલ બોઇલર એટલે કે નીચે પાણી ભરી અને ઉપર આ રીતે વ્હાઇટ ચોકલેટ રાખી અને ડબલ બોઇલરથી મેલ્ટ કરી લેવાની છે। તો તેને ચલાવતા જવાનું છે, કારણ કે જો તમે તેને ચલાવશો નહીં તો એ નીચે ચોકલેટ જે છે એ ચોંટી જશે। આ જે ચોકલેટ છે એ કોઈ પણ કરિયાણાના મોટા સ્ટોર પર તમને ઇઝીલી મળી જાય છે। તમે ચોકલેટનો સ્લેબ અથવા તો ચોકલેટ કમ્પાઉન્ડ કહેશો, વ્હાઇટ ચોકલેટ કમ્પાઉન્ડ, એટલે તમને એ મળી જશે। 2 જ મિનિટમાં એ સારી રીતે મેલ્ટ થઈ જાય છે, એટલે આપણે ગેસને બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું અને ત્યારબાદ હવે આપણે એક પેનમાં કન્ડેન્સ મિલ્ક લેવાનું છે। તો અહીંયા મેં ટોટલ 1/3 કપ જેટલું કન્ડેન્સ મિલ્ક લીધેલું છે। આ કન્ડેન્સ મિલ્કને ધીમા ગેસ પર બબલ્સ થોડા આવે એટલે કે 1 મિનિટ માટે ગરમ કરવા દેવાનું છે અને ત્યારબાદ તેમાં આપણે બટર એડ કરવાનું છે। આ અગાઉ પણ મેં ઘરે કન્ડેન્સ મિલ્ક કેવી રીતે બનાવવું અને ઘરે મલાઈમાંથી બટર કેવી રીતે બનાવવું તે બંનેની રેસીપી શેર કરેલી છે, એન્ડ સ્ક્રીનમાં હું મૂકી દઈશ, તો તમે ત્યાં જઈ અને જોઈ શકો છો। તો બટર મેં અહીંયા ટોટલ 25 ગ્રામ લીધેલું છે અને આ અનસોલ્ટેડ બટર લીધેલું છે। તો તે બંનેને સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું અને 1 થી 2 મિનિટ આપણે તેને ધીમા ગેસ પર આ રીતે ગરમ થવા દેવાનું છે અને ચલાવતા જવાનું છે। તો બીજી 2 મિનિટ બાદ હવે તેમાં આપણે ફ્લેવર માટે અહીંયા હું થોડો એલચીનો પાવડર એડ કરીશ અને સાથે જ 1/4 ટીસ્પૂન જેટલું જે વેનીલા એસેન્સ છે તે એડ કરીશ। વેનીલા એસેન્સની જગ્યાએ તમે રોઝ એસેન્સ પણ એડ કરી શકો છો। તો એ બંનેને પણ તેમાં સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું અને હવે આપણે તેમાં જે મોળો માવો આવે છે તે એડ કરવાનો છે। તો અહીંયા હું ટોટલ 100 ગ્રામ જેટલો મોળો માવો એડ કરીશ। આ માવાને મેં અત્યારે એમનામ જ એડ કરેલો છે, પરંતુ તમે થોડો એને ખમણીને એડ કરશો તો એના ગઠ્ઠા નહીં રહે। તો એને પણ સારી રીતે તેમાં ચલાવી અને મિક્સ કરતા જવાનું છે અને ગેસની જે ફ્લેમ છે એકદમ સ્લો જ રાખવાની છે। તો બીજી 4 થી 5 મિનિટ ધીમા ગેસ પર આ માવો જે છે એને આપણે ચલાવતા જવાનું છે અને તેમાં સારી રીતે મિક્સ કરતા જવાનું છે। 4 થી 5 મિનિટથી વધારે વાર આ માવાને નથી રાખવાનો, કારણ કે પછી ત્યારબાદ એમાં ઘી છૂટું પડવા લાગશે। તો ઘી છૂટું ન પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને 4 થી 5 મિનિટ થઈ જાય એટલે આપણે તેમાં જે વ્હાઇટ ચોકલેટને ઓગાળીને રાખેલી છે, મીન્સ કે ડાયલ્યુટ કરીને રાખેલી છે, તે એડ કરી દેવાની છે। તો આપણે અહીંયા વ્હાઇટ ચોકલેટને એડ કરી અને તેને પણ આ મિશ્રણની સાથે સારી રીતે ચલાવી અને મિક્સ કરી દેવાનું છે અને હવે એ પેન છૂટું પડે ત્યાં સુધી એને ધીમી ફ્લેમ પર આ રીતે શેકવાનું છે। એપ્રોક્સ 6 થી 7 મિનિટ સુધી તેને આ રીતે ધીમા તાપ પર શેકવાની જરૂર પડે છે અને છેલ્લે એ આ રીતે પેન છોડવા લાગે અને ટેક્સચર આવી જાય, અત્યારે પેનમાં જેવું છે એવું ટેક્સચર આવી જાય, એ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દેવાનું છે અને સાથે જ મેં અહીંયા એક બટર પેપરની સાથે આ રીતે કેક ટીન તૈયાર કરીને રાખેલું છે। તો આપણે તેમાં જે આ બેટર તૈયાર કરીને રાખેલું છે તે અડધું એડ કરી દેવાનું છે। નીચે બટર પેપર રાખશો તો વધારે સરળતા રહેશે, કારણ કે નહીંતર એ નીચે ચોંટી જશે અને એ ઉખડશે નહીં, એટલે બટર પેપરથી ઇઝીલી આ મીઠાઈ બહાર નીકળી જશે અને ઉખડી પણ જશે। તો અત્યારે આ જે મિશ્રણ તૈયાર કરીને રાખેલું છે તે અડધું આમાં ચારેય બાજુએ સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે
આ એક લેયર તૈયાર થઈ જાય એટલે ત્યારબાદ આપણે જે મોતીચૂરના લાડુનો આ ભૂકો તૈયાર કરીને રાખેલો તેનું લેયર કરવાનું છે. તો તેના પર પણ આપણે આ મોતીચૂરના લાડુના ભૂકાને સારી રીતે ઇક્વલી ચારે બાજુએ સ્પ્રેડ કરી દઈશું અને ચમચીની મદદથી તેને સારી રીતે ફેલાવી અને થોડું દબાવી દઈશું જેથી એ સારી રીતે સેટ થઈ જાય તેના ઉપર. અને હવે છેલ્લે આપણે જે માવાનું મિશ્રણ બચેલું છે તેને ફરીથી 1 થી 2 મિનિટ આપણે ગરમ કરી દઈશું જેથી તે આમાં સારી રીતે સ્પ્રેડ થઈ જાય. તો 1 થી 2 મિનિટ એને થોડું ગરમ થાય એટલું આપણે ગેસ પર ધીમી ફ્લેમ પર ચાલુ કરી અને ગરમ કરી લઈએ અને એ ગરમ થઈ જાય એટલે હવે આપણે જે આ મોતીચૂરનું લેયર કરેલું છે તેના ઉપર પાથરી અને સારી રીતે સ્પ્રેડ કરી દઈશું. તો ચારે બાજુએ સારી રીતે સ્પ્રેડ થઈ જાય એટલે આપણે તેને 1 થી 2 કલાક માટે ફ્રીઝમાં ઠંડુ કરવા માટે રાખી દેવાનું છે જેથી એ તેમાં એકબીજાની સાથે સારી રીતે સેટ થઈ જાય. તો અહીંયા 1 કલાક બાદ એ સારી રીતે સેટ થઈ ગયું છે. આ રીતે ટચ કરીએ તો આપણા હાથ ગંદા સહેજ પણ થતા નથી. એટલું સેટ થઈ જાય એટલે આપણે તેને બહાર કાઢી લેશું અને તેને કટ કરી લેશું. તો આજે કટિંગ કરવા માટેની પણ હું અહીંયા એક નાની અમથી ટિપ્સ આપીશ. તો સૌથી પહેલાં આપણે તેના પર વરખ લગાવવાનું છે. તો અહીંયા જે ચાંદીનું વરખ આવે છે નોર્મલી તમને કરિયાણાની કે જનરલ સ્ટોર જે દુકાન હોય મોટી તેના પર આ ઇઝીલી મળી જાય છે. તો તેને આ રીતે આપણે હળવેથી લગાવી દેવાનું છે. તેનાથી લુક સારો આવે છે પરંતુ જો તમારે ન લગાવવું હોય તો ટોટલી તમે તેને સ્કીપ પણ કરી શકો. તો ત્યારબાદ હવે કટિંગ માટેની એક ખાસ ટિપ્સ, જ્યારે પણ તમે આ રીતે મીઠાઈ કટ કરો પડવાળી તો એકબીજાથી છૂટા પડી જાય. તો એવું ન થાય તો એવા ટાઈમે તમારે આ રીતે કોઈ પણ છરી કે નાઇફ લઈ અને તેને થોડીવાર માટે ગેસ પર ગરમ કરવાની. ગેસ પર ગરમ કરવાથી એ જે મીઠાઈ હોય એ થોડી તરત જ ગરમ લાગવાથી કટ થઈ જશે અને એના જે પડ હોય એકબીજાથી છૂટા પણ નહીં પડે. તો એક સરસ મજાની ટ્રિક્સ છે જેને તમે ફોલો કરશો તો તમારું કટિંગ પણ બહુ જ ઇઝીલી અને સરસ થઈ જશે. તો આ મીઠાઈને તમે ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ નવી છે, દિવાળી માટે બધા ગેસ્ટને એ બહુ જ ભાવશે અને તમારા ઘરના લોકોને પણ બહુ જ પસંદ આવશે અને સાથે જ ખૂબ જ સરળતાથી બની જાય છે અને બહુ જ ટેસ્ટી પણ બને છે. તો આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપીઓ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો જેથી નવી રેસીપીનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.